મને મેરા પડે દુઃખ પડે આ મને મન કરદારના ટીબા મારી મારી તાર વારી મામસો પણ બોનુડા ભરવાડ ઉપરે સદાય કરતી મારી સહાય પણ આદિ દેવ ઈશ્વરી એ મારી કૃષ્ણ વખતથી કહેવાય ભલામણ મારી મસોમાં થયા ને એને 5,500 વર્ષ થયા હો કૃષ્ણ ભગવાન યુગે યુગે મારી ભગવતી અવતાર ધારણ કરતી આવે છો મારી ભગવાનની કુળદેવ છે ભાઈ હે મારી ભગવતી મસો નો હોત ને તો મારો દ્વારકાધીશ મારો રણછોડરાય કૃષ્ણ કનૈયો નો હતો મારી દુબડી મારી કરિયાત નો માં સોધણી કહેવાય મારી લીલા ગાન ને જાડી મસો લાગ્યા તને બરોડા મારી ભરવા મારી હરદારના જાળવા વાળી મારી વરી વરીના ભરવાડોની માં મસો કહેવાયો હે મારી પંચની મસો કહેવાય હરદારના ટીંબા વાળી ભલા માણા કોઈ બોલા હોય કદાચ નેખડાની માલકોર ભાઈજા બોલ્યા હોય આવી જા મારા મસો ના પાય હા મારા જીવન મામા તમારા મોજ આવી ગઈ મારી હરદાર વાળી મસો જાજુ આવે 500 રૂપિયા અમારા જયદેવભાઈ ને પણ 500 રૂપિયાની પેરામણી કરે મારી મસો જાજુ આપે હો પણ મારી ભગવતી છે ને મસો છે ને મંગાભાઈ ગંબારા રાવણદેવ ને 100 રૂપિયા આપે મારી જોકમાં મસો જાજો આપે ધનવાન પુત્રવાન આયુષ્યવાન માં ભગવતી હરદાન ના ટીંબા વાળી હે મારી લીલાધર નેહડા વાળી મસો જાજો આપે આગળના ભોળા વિશ્વાસો માનવી હતા બાપો માતાજીનું ભજન કરતા માતાજી ઊંચા ઓટા વાળી મારી ભગવતીને કહેતા માડી એ ભાઈ મસો આગળ રૂપિયા નહોતા ધનની માલકોર હોય ને તપા ભાઈ ગાયું ભેહું ને દુજાણા માગતા માતાજી આગળ બાપો એ માં ઊંચા પરથાર વાળી એ મારી હરદારના ટીંબા વાળી એ માં મસો મારી ગાયું ભેહું ને દુજાણા દીજે દૂધ પુત્ર ને મારી દીકરા દીજે માં એ ભાઈ મસો મારી લીલાકર નેજા વાળી માડી કાયમ અમારો લીલાકર નેહડો માડી રાખજી ભાઈ દૂધ પુત્ર ને દીકરા દેજે જમવા દેજે જા
લા ભાઈ તમારા 100 રૂપિયા મારી ભગવતીના નામ માથે રાવણદેવ ને આપે. મારી જોગમાં એ મસો જાજો આપે. વેલી કરવા વાર મારી એ વેલી કરજે વાર મછોમાં ખબર ને જે રે મારી વેલી કરજે વાર. દૂધ પુત્ર ને દીકરા દેજે જમવા દેજે જા. હે ગાયું બેસું ને મારી દુજાણા દેજે એ જમવા બોરી જાર મસોમાં એ લડહડતી લોબડ યારી ભારે દર ફેરી આવારી માં. લીલા ભરવાડું નાને હાલો રે મારી મછોરે માના વાયા કે જાય. સરદાર ગામમાં લોબડિયા મોરા એવા મારા હિતેશ તેજા ભુવાની જોડ ગાલો રે મારા મછોરે માના વાયા કે જાય. ટીંબા વાળી હે મારી ધાર વાળી બાઈ મસો ઉતા પરથાર વાળી લીલાકર નેજા વાળી માં બેન બા દીકરી વવારું બે હાથ જોડી અને માં મસો ને કે માં ભગવતી સાંભળ્યો મારી તારી આગળ ધન દૌલત કે સાહેબી કાંઈ જોતું નથી પણ માં હે મારી ભગવતી માં મસો કાયમની માટે અમારો નેહડો છે ને હરધારનો નેહડો મારી લીલો રાખજો. દૂધ પોતાને દીકરા દીજે લીલી વાડી વધારજે ગાયું બેહું ને મારી દુજાણા દેજે પુત્ર ને પરિવાર દીજે બાઈ. બે હાથ જોડી અને માતાજી ને બેન બા દીકરીઓ શું કહેતી હોય લીલી વાડી ને લીલા છે ને જા લીલા ભરવાડું નાને હાલો ને મારી મછોરે માના વાયા કે જાય. ગોકુળ જેવા મારી ગામડા કંકુ વર્ણી મારી તારી ભૂમિકા અપુરા ભાઈ મસો મારી પુરશે ઘેરે હતી મારો ભરુડા પર વાળુની માં મસો.
મસો જેવો મારી ધણી ખાબરે જગતની માલિકોર મારી ભાઈઓ ખૂટી જાય મારા ભાંડરું મારી ખૂટી જાય મારું વાલું અગું ગયું મારી વિદેહમાં જગતમાં મારી હરદાર વાળી મસો તારા વિના કોણ લે મારી સંભાળ પેલો અવતાર મારી ભગવતી નો આઈ મસો નો બાબા ગોકુળ ની મેલ કરો ગોકુળ ની માલકોર નંદ બાવા જશોદા ની ઘીરે મારી ભગવતી આપો પારણા ની માલકોર જેને આદિ અનાદિ શક્તિ કહેવાય મારી ભગવતી પોઈજા દો આ બાજુ મથુરા નો રાજા કંસ રાજા બાપા દેવકીજી ને ઘીરે હાથ દીકરીઓ જન્મી એનો વધ કર્યો મથુરાની જેલમાં જેલ માતા મારો ત્રિલોક નો નાથ મારો કૃષ્ણ ભગવાન કોકરા ઠમ ના દિવસે મારા કૃષ્ણ ભગવાન મથુરાની જેલમાં જોન જેલમાં વાસુદેવ ને કહેવા મંડી જાય હાલ હાલ મન ગંગા જમના નો આરો ઉતાર લઈ જા મને ગોકુળ ની માલિકો મારા ભગવાન ને મારા ત્રિલોક ના નાથ ને કૃષ્ણ ભગવાન ને બચાવવા જલમીતી મારી આદિ અનાદિ શક્તિ જુન મસો આપણે મસો કહી છે પણ અહીંયા ગોકુળ ની માલકોર અહીંયા મનસા માતાજી તરીકે પૂજાય છે બાબાઓ ભાઈઓ આપણું લુગડું હગું ન હોય દુનિયાની માલકોર સુખ સંપત્તિ ની સાહેબી હોય ને ત્યારે માં નો સાંભળે ભાઈ માં ક્યારે સાંભળે મને દુઃખ પડે વેરા પડે સાંભળે મને વરદાર ના ટીંબા વાળી મસો સાંભળે કાકા મેલી દીએ કટમ મેલી દીએ ભાઈઓ મેલી દીએ ભાડરું મેલી દીએ હગા વાલા માં મસો મારો વેરી બની જાય જગત માં મારી હરદાર વાળી મસો મારો વેરી બની છે માં મારી આજનો આજનો દિવસ મારી આનંદ નો કેવા રોઈ પાતા મામ સોના આવા લીલા ઘર મારી માંડવા લાવો મારા તેજા ભુવા મારા હકા ભુવા મારા માંડવાના મારા પ્યાલા મારી દોયલી વેરાનો મસો મારો વિહામો કહેવાય પણ એટલું તો નહીં એ મારા હરદાર ના નેખડા હામરો મારી હરદાર વાળી મસો ની વાતો હે એટલું તો નહીં મારો 24 કલાકના મોતી ઝરૂખા લીલાગર માંડવા રોપણ માંડવાની માલકોર ધરતીની માથે કવારાનો જો કાંટો કોઈને લાગવા દઉં ધરતી માથે મારો હરદારના ટીંબાનું ધર્મ યોજાયો મારા હગા વાલા બેનું દીકરીયું ભાણેજડું કદાચ મારા લીલાકર માંડવાની માલકોર આવે કોઈને કવેરાનો જો કાંટો લાગવા દઉં ને તો હરદારની મસો નો કેવો મસો નો કેવો
બની જા બાઈ મસો મારો ઘડી બે ઘડી નો મોગેરો મારી મેમા હરદારવાની મસો મારી કાળી કોયલ નો ટવકાર તને મનાવું માં મસો મારો મીઠો એ મેરા મણનો અસલો તને મનાવું મારા હરદાર ના ટીબા વાળી મસો બાઈ મસો તને કોણ મનાવે તને કોણ બાળી જાવે દોગર જાણે કોઈ માનવી ને યાદ કરજો મને હરદાર ના ટીબા વાળી મસો ને તારા રોગ દોગ ને ભાગીને ભૂકો કરીને પી જાવ તો માનજે અમર હરદાર ના ટીબા વાળી મસો મારી દુબરી વસ્તી નો મામસો મારો વિહામો કહેવાય હરદારના ટીંબાવાળી મસો નું નામ પડે ને બાપુ એટલે છમછમ કરતા રૂવાડા ઉભા થઈ જાય હું આ અમારું ભૂખાનું ભાણુસ માડી તું જ કોરઠ તું જ કાયદો તું જ અમારો ઇન્સાફ પણ જો નિર્દોષ નો છોડાવું ને તો દુનિયાની ચાર છેડાની માલકો મારા હરદારના ટીંબા વાળી મસો નો કહેવાય એ મોરબી તણાણું ને ત્યારે આ મસો બેઠી થઈ હતી હું આજ ભોંડું ફારું છું ભાઈ અને બીજો દિનો હવારનો ટાણું થયું 4 વાગ્યા ને ત્યાં મોરબી ડેમ તૂટ્યો મારી મસો બેઠી થઈ મારા નેહડાની માલકો મેં કીધું તું ને હું હારું નથી ફારતી અને જ્યારે મરકી જેવો રોગ આવ્યો કોરોના જેવો રોગ આવ્યો ત્યારે મસો પણ બોલી ગઈ હતી મારા દીકરા ઝુક જાય ઝુક ના મારી પાયા જાય ઝુક પેલાની મસો મારી વાતું જવા દઉં તો મને ખાધેલા કોરિયા બાઈ મસો ને હરામ ઈ બોરી ચોથના દિવસે 8 વર્ષની ડોહલડી બની તી મારી મસો ગા પૂજવા આવે મારી માતા મસો તેથી બાયુ એને ધક્કા માર્યા મારી મસો ને જોડે ઓળખી નહીં ગા પૂજવા દીધી નહીં મારી ભગવતી મસો ને એવું કીધું તેથી મારી મસો બોલી હતી બાયુ હું તો મોરબી ના કોઠાની મસો ભાગે તમારા છુડલા તો મારજો હું મસો બોલી હતી બોરી ચોથના બોરા પાણી કેતી ભગવતી મસો છે ને અલોપ થઈ ગઈ ને કેતી ગઈ હતી જો મચ્છો ડેમ તૂટશે હું મોરબીના કોઠાવાળી મસો બોલું છું પણ માને નો ઓળખી ગયા હો ગા પૂજવા દીધા નહીં બોરી ચોથના તેથી બોરા પાણી ભાઈ અને તેથી મસો ડેમ તૂટ્યો તો ભાઈ ઈ મસો છો પણ મારી ભગવતી શું થવાનું છે શું બનવાનું છે ઈ મારી ભગવતી કહી જાય પણ એક દિના સમય મૈકાની માલિકો મારી હયાતીનો દાખલો કહું તમને યા માતાજીનો ભૂવો કર્યો રાતે બેઠક કરી અને મારી ભગવતી મસો ઊભી થયો હાંભળો મારા પસ મારી મસો ના પરમાં પ્રભાત નો પોર થાય રાજા કરણની વેરા થાય દુનિયામાં નો જોયા આવા નિશાન આપું તો મારજો મને મસો ને અને તેથી બાપા જે ધરતી કંપનો આંસકો થયો ને તેથી 26મી જાન્યુઆરી 26મી
જાન્યુઆરી ધરતી કપનો આંસકો આવ્યો ને ઈ માતાજી કહી ગઈ છે હો. તને મનાવા વાળા તને રીઝાવા વાળા મારા વડવા ભાઈ મસો મારી વ્યા ગયા. તને કોણ મનાવે આ જગતમાં માં મસો તને કોણ રીઝાવે. મારી દરરોજ સાંભળતી નથી મારી કોક દીક ભાઈ મસો મારી સાંભળી જા. હાબરો મારા દરદારના ટીબા વારી મસોન બોલે રૂડાબો. એ મારા ભરુડા ભરવાડ અસાડી બીજા આવે મન મસો થયો ધણી ખાબરે. મારી હરદારની વસ્તી મારી મસો ના કહ્યા મારે જો મારા નાનો થાતા. આહાડી બીજા આવે મન મસો ને જમાડજો. લાલ ને લીલી મન સુંદડી ચડાવજો. પર પુનિયા મામા ને કાવા કહું બાપા ઘડી ચડાવજો. મને મસો ને લાપસી ના જો ને જાયડા હોય ભલો મારા ઘરદાર ના ટીબા વારી માં મસો. મારી મુંડા કુવામાં ઉતારી એક દી મારી વ્રત વાટીશ નહીં. મને પારકા ગામના પાદરમાં લઈ જઈ મસો મારી દગો દેતી નહીં. પણ મારા ભણવાનું કદાચ કોઈ ના હોય બોલના હોય કદાચ એકા બીજા બોલતા ન હોય પણ મારી હરધાર વાળી ટીંબાના મારી મસોએ આવો અને ભલા માણા મારો પુનિયા મામાનો વધાવો ને મારું એક મસોનો વેણ લ્યો અને ભલા માણા એક ભાણામાં જમાડી દઉં તો હું માનજો મને હરધાર વાળી મસો. મારી દોયલી વેરાનો ધણી કહેવાય. હાલ મોજૂદનો પરચો સામા મછોનો એ કોર્ટની માલિકોર જજે કદાચ ને ચુકાદો દઈ દીધો હોય અને આજીવન ની કેદ મર્ડર કર્યું હોય આજીવન કેદ અને ફાંસીએ ચડાવી દો. એ સમયની માલિકોર કદાચ ને મારી મસો સામે લમણો વરી જાય ધોડજે માડી એ દુનિયાની માલિકોર જો તારા જજના કાગડિયા ખોટા કરી મારા દીકરાને જો નિર્દોષ પાછો લેવું નહીં ને તો હરદારના ટીંબા વારી આય મારી મસો બાપનો કહેવાય. બળી કરી નાખ્યા તારા બળી કોડે નાખ્યા. મારી વસ્તીમાં મસોને કરાજ ને પછેડા ઓઢાડે. મસો મારી બેન કીધા હોય તને કાઢજે મારી ક્યાંક ખાલાઈ ગયા. મારી હારા ગાડે મારી કહું બેહે મારા પાગલ ગાડે મારી બેહે નહીં કોઈ. જા મારા તેજા ભુવા જા મારા વાલા વિકામાં હરદાર ના ટીંબા વાળી મસો તારા પાગલ તૂટલ ગાડે આવી બેહી જાવતો. માનજે મને હરદાર ની આમલી ને વારી માં મસો. તમે દુનિયામાં ગમે જોયો આ આંબલીની માલકોર મારી ભગવતી સન્મુખ બેઠી છો અને એની માલકોર ત્રિશુલ નો આકાર છે મારી મસો નો ભાઈ.
હે હકા બાબુ એની માલકો 3 પાંખડા છે, ત્રિશુલનો આકાર દેખાય તમને હો. ઈ મારી મસોની આંબલી કહેવાય ભાઈ. દુનિયાની માલકો કઈક વાવાઝોડા આવી ગયા, કઈક ઝાડવા પડી ગયા, પણ મારી મસોની આંબલી હજી ઊભી છે. મારી વાલા ના ગયા માં મસો આંબલી ના મારી ઝાડવા. બોલો મારા ખરદાર ના ટીંબા વાળી ક્યાં ગઈ મારી દુબડી નબડી કરિયાત નો મારી વિખામો માં બસો. આ તો વરી વરી ના ભરવાડ નો દીવાન કહેવાય ભાઈ. હા જોગમાયા છે ને એટલું તો નહીં, વરી વરી નો દીવાન અમે કેમ કહીશ. વાઘજી મોરબી નો રાજા જે ઠાકોર થઈ ગયો ને એ ટોરિયા હાંક નો ભરવાડ હતો ભાઈઓ. અને એને માતાજી ભગવતીએ મસોએ દીવાન બનાવ્યો હતો. મારા પોરુડા ભરવાડું નો બાઈ મસો મારી કેવા દીવાન. મારી જોગ માયા મામસો વાસુદેવ ગોકુળ ની માલકોર આવી અને બાળકીને લઈ જાય ભાઈ. રાજા કંસ ને ખબર પડી એ દીકરીને પસાડી કારી શિપર માં અલોપ થઈ ગઈ, છું થઈ ગઈ. તેથી કેતી ગઈ કંસ રાજા તારો વેરી ગોકુળ માં મોટો થાય. પછી ઇન્દ્રા મહારાજની દીકરી એને આપેન ચોર્યું ચિતરી હતી. 12 મેઘ ને વરી તારું નામ પીડું વીજળી. ગોકુળ જેવા તારા મારી ગામડા. ભરવાડું તો માને પણ બાપા મસોય આહિર માને માની રહ્યા છો. મસોય આહિર પણ મારી ભગવતીને માને, કારણ કે ગોકુળ મથુરાની માલકોર આપણા ભરવાડ આરે આહિર હતા બાપા. ગોકુળ જેવા તારા ગામડા એ મારી કંકુવરણી મારી તારી ભૂમિકા. અપુરા મારી પુરુષે ફેરે હતી મારી ભરવાડોની મામસો. કાળી કાળી નાગને જે દી નાથવા કાળીઓ ધરો કાલંદરી નદી. જેદી નવકુળ નાગને જેદી નાથવા અરે રે ગંગા જમના કાર્યો જો ને ધરો જો ને બની જાય છે. નવકુળ જેને નાગ કહેવાય, નવ ફેણું. અને એની માલકોર કૃષ્ણ ભગવાન બાપા કાળિયા ધરાની માલકોર ઝુમકો માર્યો ને ત્યારે ઈ નવકુળ નાગ જેને કહેવાય, નવ ફેણો બાપા આખી ગંગા જમના કાર્યો ધરો ઝેર બનાવી દીધો. તેથી ભગવાનને બચાવવા મારી જોગ માયા મારા કૃષ્ણ ભગવાનના કપાળમાંથી પ્રગટ થઈ. તેથી નામ પીડું કાળી મસો. હાલી નીકળી
વાણીઓ કૃષ્ણ ભગવાન ભરવાડોનો બાપા ભાણે જ છે અને ભરવાડોની હારે કોઈ તે હાલી નીકળ્યા પોતાનો માલ ઢોર લઈ ગાઉં ભેહું બકરા દુધાણા લઈ અને હાલી નીકળ્યા હાલતા હાલતા જે આપણે કઈ જાડા વડાની જેને જગ્યા કહેવાય ભાઈ થરા વાડીનાથ જાડા વડાની જગ્યા ત્યાં ભરવાડું જે નેહડો બાંધ્યો ગ્વાલીનાથ વાડીનાથ ની સ્થાપના કરી મારા કૃષ્ણ ભગવાને ભરવાડું ને કેવા મંડી જાય હાલો ગોવાળિયા મારે જાવું જો ને દ્વારકા એ લંગોટા અહીંયા અમારે માલ ઢોર ન ભેવું છે લીલી વાડી છે બધું સારું છે અમારે તારી હારે નથી આવું કે છો ફાંગલીએ માત ને પરસી મુંદવે મારી માની તમારા ને દીધી જાડા વડાની મારી ગાદી હરૈયા ભરવાડું ને મારી દીધી ખારય પછી ભટા હાનિયાની ગીરે અવતરી તેથી ભટા હાનિયાની વાઈડો બાપા મદાવા ડુંગર માથે જાય ની માથે મચ્છંદરનાથ નો ધૂણો ભટો ખાનીઓ કાવડ લઈ બાપુને દૂધ પાવા જાય નથી એટલે નથી મફતમાં મળતા સંતને સંતપણા બાપા નથી એના મૂળ ચૂકવવા પડતા ભાઈ ભૂખે મારું ભૂયે પછાડો તારા તનની પાડી દઉં ખાર એમાં માતાજી રીજન પછી કરે નિયાલો ખૂબ સેવા કરી મચ્છંદરનાથ મદાવા ડુંગરની માથે ખૂબ સેવા કરી દૂધ બાપુને બહુ પાયું એક દિના સમયે મચ્છંદરનાથ કેવા મંડી જાય હે ભટા હાનિયા તારા ઘીરે સંતાન શું છે તેથી ભટા હાનિયા એવું કીધું બાપુ અમે પેટના પાસા છે કાંઈ સંતાન નથી હો જા જા તારી ઘીરે અલોકી કોઈ શક્તિ અવતાર ધારણ કરશે બોલ મચ્છો માત કી